ભાળ્યો હોય તો આવા ભજનિક તબલા વાળા કોઈ, આવા ભજનિક બેંજો વાળા કોઈ અને સાચો આરાધ કર્યો હોય ત્યારે ખરેખર એ આત્મા પરમાત્માને આંગણે મળે શ્રીભાઈ. ગોપાલભાઈ હું કહે છે સાંભળો. એ મારે મારી કાયા છે પાઘડીને મારા રે સરવરિયાનો ભૂમિયો ખોવાયો ને માર્ગનો ચીંધનારો આત્મો ખોવાયો. એ માટે એજનારા કોઈને જોયો હોય તો કેજો, ભાળ્યો હોય તો કેજો. દેવો દીવડો ઉઠાણો માટે એજનારા કોઈને જોયો હોય તો કેજો, ભાળ્યો હોય તો કેજો. ગીતનો વેરું મારો ભૂમિયો ખોવાયો ને માર્ગનો ચીંધનારો આત્મો ખોવાયો. એ વાતે એજનારા કોઈને જોયો હોય તો કેજો, ભાળ્યો હોય તો કેજો. આને ભજન કહેવાય. ભજનનો મર્મ આખો અલગ છે. ભજન કોને કહેવાય, ભજનાર્થ કોને કહેવાય? ભજનિકો હોય અને એની યાર સામે સાચી શ્રદ્ધાંજલિ આપી હોય ને ભજન મુકેશભાઈ કરાય છે.